हाईस्कूल नारणपुरा अहमदाबाद, विषय गुजराती, लेसन नंबर 8, छा छोतरा ने गोटला। बकुल त्रिपाठी द्वारा लिखित आ पाठनी अंदर भारतीय संस्कृति नवी अने जूनी बन्ने वच्चे नो जी तफावत छे ए तफावत आपने बतावे छे, तेमज नवी विकसावेली आजे संस्कृति जे छे आपणे छाल छोतरा ने गोटला एना विषे आपणे आ पाठनी अंदर हास्य पैदा करे छे। छाल छोतरा अने गोटला आ नो आ जे पाठ छे ए पाठ अहीं खूबज आपणने हास्य पैदा करे छे। बकुल त्रिपाठीनो छाल छोतरा अने गोटला हास्य निबंध, हास्य एटले प्रभु साथे मैत्री पुस्तकमांथी लेवामां आव्यो छे। आ हास्य निबंधमां लेखके भारतीय लोकोने गमे त्यां कचरो नाखवानी, गंदगी करवानी मानसिकता ऊपर कटाक्ष कर्यो छे। हवे आपणे शरू करीशुं पाठ नंबर 8, छाल छोतरा ने गोटला। आपणे प्राचीन भारतीय संस्कृतिने આપણે બધા ઓળખીએ છીએ કે વેદ પુરાણ ઉપનિષદ સંસ્કૃતિ, રામાયણ મહાભારત ભાગવતની સંસ્કૃતિ, રામ શ્રી કૃષ્ણ અને બુદ્ધની સંસ્કૃતિ, આ બધા વિશે આપણે પરિચિત છીએ। આ બહુ જૂની છે, પુરાણી છે અને આ વાત પણ પુરાણી છે, જૂની થઈ ગઈ છે। પરંતુ હાલમાં ભારત દેશમાં જ આપણે લોકોએ જે છાલ છોતરા અને ગોટલાની જે નવી સંસ્કૃતિ વસાવી છે તેના વિશે અહીં લેખક આપણને ઘણું બધું કહી જાય છે। મહાન સંસ્કૃતિના અવશેષો આજે જડે છે। આપણે જોઈએ છીએ કે પુરાણો, જૂના મંદિરો, સ્થાપત્યો, સ્તૂપો, તો આ બધું જ આપણને અહીંયા જોવા મળે છે। પરંતુ એની સાથે સાથે નવી સંસ્કૃતિ જે છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ છે તેના વિશે બકુલ ત્રિપાઠી ખાસ ચર્ચા કરવા માંગે છે, વાત કરવા માંગે છે અને આપણા ઉપર કટાક્ષ મારવા માંગે છે। પહેલી આ જૂની સંસ્કૃતિ તો મંદિરો, સ્થાપત્યો અને અહીંયા બધે ક્યાંક જુદા જુદા અલગ અલગ આ બધા આપણી સંસ્કૃતિઓ દેખાય છે। પરંતુ આપણે જે છાલ છોતરા અને ગોટલાની જે નવી સંસ્કૃતિ વિકસાવી છે એ આપણને દરેક જગ્યાએ આપણને દેખાય છે, આપણા યાત્રાધામોની અંદર પણ દેખાય છે અને આપણા યાત્રાધામોમાં જ્યાં આપણે જઈએ છીએ ત્યાં પણ શિલ્પો, મૂર્તિઓ, ધર્મ પ્રતિકોની આસપાસ છોતરા વેરાયેલા દેખાય છે। અત્ર તત્ર સર્વત્ર દરેક જગ્યાએ આ બધું જ પ્રકારનું આપણને દરેક જગ્યાએ આપણને જોવા મળે છે, એની છાલો આપણને ઠેર ઠેર ધર્મસ્થાનોએ જોવા મળે છે। આપણે ભારતીયો ધાર્મિક ભાવનાવાળા છીએ એ આપણને બધાને ખબર છે અને ધાર્મિક ભાવનાવાળા હોવાથી પરમેશ્વરની આપણી ઉપર અઢળક કૃપા છે, ઘણી કૃપા છે। આપણા દેશની આપણા દેશમાં ઘણા બધા અંબાઓ છે અને આપણી ધાર્મિક ભાવનાવાળા હોવાથી પરમેશ્વરની અઢળક કૃપા છે અને આપણા દેશમાં આંબા છે, આમ્રફળ છે, વિશ્વના શ્રેષ્ઠ આંબા પરમેશ્વરે ભારત દેશને આપ્યા છે। એટલે આભાર વર્ષ થઈ અને આપણે જે કેરીના ગોટલા ખાઈએ છીએ એ કેરીના ગોટલા આપણે પ્રભુને અર્પણ કરીએ છીએ, યાત્રાધામોની ગલીઓમાં અર્પણ કરીએ છીએ, અત્ર તત્ર સર્વત્ર દરેક જગ્યાએ આપણે ફેંકી દઈએ છીએ। અહીંયા આ બકુલ ત્રિપાઠી આના દ્વારા પણ હાસ્ય પેદા કરે છે। અહીંયા આ નૂતન સંસ્કૃતિ છે છાલ છોતરા અને ગોટલાની સંસ્કૃતિ। આપણને છૂટાછવાય ક્યાંક મંદિરો દેખાશે, ક્યાં સ્થાપત્ય દેખાશે અને ક્યાં સ્તૂપો દેખાશે, ક્યાંક જ દેખાશે, બધા અલગ અલગ જગ્યાએ, ક્યાંક સોમનાથમાં દેખાય, ક્યાંક દ્વારકામાં દેખાય, ક્યાંક અંબાજીમાં દેખાય ને ક્યાંક ડાકોરમાંય દેખાય, તો પછી જગન્નાથ અને બનારસમાંય દેખાય, આ તો બધું છૂટું છવાયું રહ્યું। પરંતુ આપણી પ્રાચીન સંસ્કૃતિના આ જે બધા પ્રતીકો છે એ દરેક જગ્યાએ આપણને
જોવા નથી મળતા, બધા અલગ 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 જગ્યાઓ પર આપણને જોવા મળે છે. પરંતુ આપણે જે નવી સંસ્કૃતિ વિકસાવી, છાલ છોતરા અને ગોટલા, દરેક જગ્યાએ અત્ર તત્ર સર્વત્ર દરેક જગ્યાએ આપણને જોવા મળે છે. અહીંયા લેખક વારંવાર અહીંયા આપણા ઉપર કટાક્ષ મારે છે કે આપણે ગમે ત્યાં ને ગમે ત્યાં ગમે તે વસ્તુ ફેંકી દેતા હોઈએ છીએ. એ ફેંકવું જોઈશે નહીં, પરંતુ છતાંય આપણે તેમ કરીએ છીએ. અહીંયા લેખકે ગોટલાને સૌથી પવિત્ર ગણાવ્યા છે. આખો ગ્રીષ્મમાં, ગ્રીષ્મ એટલે ઉનાળાના સમયમાં, આ દરેક ગલીઓમાં, શહેરોમાં, માર્ગોમાં, માર્ગોને અહીંયા આ ગોટલાઓથી વિભૂષિત કરવામાં આવે છે. વિભૂષિત કરવી એટલે શણગારવામાં આવતી હોય છે. અને આપણે કેટલા બધા ઉદાર છીએ, કેરીનો રસ ખાઈ જઈએ અને ફરી પાછા એને ગોટલા વજનદાર હોય છે એટલે ફરી પાછા આપણે કોને અર્પણ કરીએ છીએ? સમાજને. સમાજને અર્પણ કરવું એટલે ગલીઓમાં, રસ્તા ઉપર ગમે ત્યાં ફેંકી દેવી, ગંદકી કરવી, અને એ ગંદકી દ્વારા રોગચાળો ફેલાઈને એમાં આપણે બીમાર પડીએ. આપણે ખુલ્લામાં એને ગમે ત્યાં ફેંકી દેતા હોય છે. જેને ભોજન કરવું હોય કરે, આપણે કેટલા દાનવીર કહેવાઈએ. અહીંયા લેખક વારંવાર આપણને કટાક્ષ મરે છે, જેને ભોજન કરવું હોય એ કરે, જેને ભોજન કરવું હોય કરે. ઘણું ખરું, ગૌમાતા આનાથી પ્રસન્ન થાય છે. આપણે તો શું, આપણી ગૌમાતા અડધી કેરી ને આપણી સગી માતાને અર્પણ, બાકી તો અડધી કેરી ગૌમાતાને અર્પણ કરીએ છીએ. જો અહીંયા લેખકે તમને, લેખકે કે અહીંયા કહે છે કે પહેલાં અડધી કેરી આપણી સગી માતાને અર્પણ કરીએ છીએ અને અડધી કેરી આપણે ગૌમાતાને અર્પણ કરીએ છીએ. ભારતીય સંસ્કૃતિ પ્રમાણે ગાય, નદી અને ધરતીને આપણે માનું સ્વરૂપ માનીએ છીએ. તો આ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે જે કરી રહ્યા છીએ તે યોગ્ય નથી. ગમે ત્યાં ગમે તે વસ્તુ ફેંકી દેવીને ગમે ત્યાં ગંદકી કરવી એ ઘણું ખરાબ કહેવાય. એના વિશે લેખક અહીં આપણને કટાક્ષ મારે છે. આપણે લોકો આપણા આસપાસ આપણે જોઈએ છીએ કે મ્યુનિસિપાલિટીનું પીપ હોય અને તોય આપણે અંદર જઈને નાખતા નથી ને, ફરી પાછા ગોટલા તો બહાર જ નાખીએ, ગોટલા તો બહાર જ નાખીએ. એનું કારણ શું? જો આપણે અંદર મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે પીપડા હોય છે, ડસ્ટબિન હોય, એની અંદર નાખીએ તો ગાય માતા બિચારી કેવી રીતે ખાઈ શકે? ગાય માતા કેવી રીતે ખાઈ શકે? અંદરથી તો ખાઈ નહીં શકે. બહાર પડ્યા હોય તો ગાય પણ ખાય, કૂતરાઓ પણ એની સુગંધ લે અને માખીઓ પણ એની યથાશક્તિ પ્રમાણે આસ્વાદ લે. આપણે તો માનીએ છીએ કે જીવ માત્ર ઈશ્વરે ઘડેલા છે, ભગવાને બધા જીવ ઘડેલા છે, તો આપણે બધાને આપવું એમાં એનો અધિકાર છે, આપણે એવું સમજીએ છીએ. પરંતુ આ યોગ્ય નથી. અહીંયા લેખક આપણને વારંવાર કહે છે કે આપણે ડસ્ટબિનમાં નાખતા નથી, ઇનડાયરેક્ટલી આપણને કહી રહ્યા છે કે ગંદકી તમે કરો છો, આપણા ઉપર કટાક્ષ મારે છે. આપણા છોકરા પોતાના છોકરાઓ ખાય અને એમ કે માખીઓના છોકરાઓ જે હોય એ બિચારા ભૂખ્યા રહે, એ ન ચાલે. અહીંયા વારંવાર લેખક બકુલ ત્રિપાઠી આપણને અહીંયા કટાક્ષ કરે છે, ના ચાલે. આપણે સંસ્કૃતિ એ સ્વાર્થીપણાનો સ્વીકારતી નથી. આપણે તો ગોટલા ખુલ્લામાં જ નાખવાના, આપણે તો ગોટલા ખુલ્લામાં જ નાખવાના, આપણે કોઈ દિવસ ડસ્ટબિનમાં નાખવા નહીં અહીંયા એવું કહે છે. પરંતુ એવું કરવું જોઈએ ને. વારંવાર આપણને બબ્બે લાઈન, ત્રણ ત્રણ લાઈન પછી બકુલ ત્રિપાઠી અહીંયા આપણને સ્વચ્છતાનો વિશે કહી ગયા છે કે આપણે જે કરીએ છીએ એના ઉપરથી કટાક્ષ મારી ગયા છે. તમે લોકોએ છાલ છોતરા અને ગોટલાની નવી સંસ્કૃતિ વિકસાવી છે તે યોગ્ય નથી. આપણે સ્વાર્થીપણાને સ્વીકારતા નથી. આપણે ગમે ત્યાં ગંદકી કરીએ, ગમે ત્યાં નાખી દઈએ, કૂતરા ખાય ને માખીઓ ખાય ને બધા ખાય, આ પણ યોગ્ય નથી. છોતરા, છોતરા મોટાભાગે મગફળીના ગમે ત્યાં હોય તો આપણને જોવા મળે. એ મૂલ્યવાન વસ્તુઓ કે ગાયોને મક્ષિકાઓને કામ નથી આવતી,
એટલે આપણે છોતરાને એક જગ્યાએ ખૂણામાં કે દિવાલમાં કે રસ્તા વચ્ચે ઢગલામાં નથી નાખતા. તમે મગફળીના છોતરા તમે જોતા હશો કે ઘણી બધી જગ્યાએ ગમે ત્યાં પડેલા હોય છે. શિંગના છોતરા સર્વત્ર વેરતા હોય છે ઘણા લોકો. દરેક જગ્યાએ આપણને જોવા મળે. સબ ભૂમિ ગોપાલ કી, શા માટે પૃથ્વીનો એક ચોરસ મીટર જેટલી જગ્યા પણ ફોતરા વીણી રાખવી જોઈએ? દરેક જગ્યાએ ગંદકી કરો છો. અહીંયા લેખક ફરી પાછા આપણને યાદ કરાવડાવે છે, આ ફોતરા આપણને દરેક જગ્યાએ જોવા મળતા હોય છે. બગીચાની અંદર પણ જોવા મળે, થિયેટરમાં જોવા મળે, ઓફિસ કમ્પાઉન્ડમાં જોવા મળે, શાળાના વર્ગમાં, સર્વત્ર દરેક જગ્યાએ આપણે અત્ર તત્રને સર્વત્ર દરેક જગ્યાએ મગફળીના ફોતરા નાખીએ છીએ. અહીંયા આપણે શું કામ કોઈ જગ્યા છોડવી જોઈએ? ફરી પાછા બકુલ ત્રિપાઠીએ આપણને ફરી પાછા આપણા ઉપર કટાક્ષ કર્યો. એક કવિએ કહેલું કે બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. બેફામ શાયર બરકત વિરાણીનું તખલ્લુસ છે. વ્યક્તિને જીવવું કેટલું, જન્મથી મૃત્યુ સુધી, ઘરથી કબર સુધી, પરંતુ છતાંય માનવી પોતાના જીવનની અંદર ઘણું બધું કરતો હોય છે, ન કરવાનું કરી છૂટતો હોય છે. શાયરે વ્યંગમાં કહ્યું છે કે ઘરથી કબર સુધી કેટલી જિંદગી, કેટલી ટૂંકી જિંદગી છે, પણ એટલામાં આપણે કેટલો બધો જિંદગીનો થાક અનુભવાય છે. જે કામ કરવું જોઈએ એ નથી કરતા, અને ન કરવાનું કામ ઘણી વખત માણસો કરતા હોય છે, જેથી કરી અને માણસો થાકી જતા હોય છે, અને જેથી કરી અને માણસોને થાક અનુભવાય છે. તો અહીંયા કવિને એમ થાય છે કે જિંદગીને થાક ન લાગે જો તમે ઘરથી કબર સુધી ફોતા નાખતા નાખતા અને ટહેલતા ટહેલતા જાઓ, તો ફોફાના ફોતરા સર્વત્ર વેરતા જાઓ. તો ફોફો એટલે મગફળી કહેવામાં આવે ગામડાની અંદર. એ લોકો ફોફાના ફોતરા સર્વત્ર વેરતા જાઓ, તો ઘરથી કબર સુધી તમે જીવો ત્યાં સુધી, જ્યાં ફરો ત્યાં દરેક જગ્યાએ તમે મગફળીના છોતરા તમે ફેંકતા જાઓ, દરેક જગ્યાએ તમે મગફળીના ફોતરા વેરતા જાઓ, તો પછી માણસ થાકી જ જાય ને. જે નથી કરવાનું એ કરતા હોય છે.